આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. અનિલભાઈને મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 1035 D.R.K ફર્ગુસન ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. હાલ ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. અનિલભાઈને પહેલાં ફોન કરી લેજો. બાકી બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, ક્યાંય પણ સડો નથી, ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના કાગળિયા ડોક્યુમેન્ટ બધા કમ્પ્લેટ છે. સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. અનિલભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,20,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને ગીર જોવા મળશે આ ટ્રેક્ટર. વધારે માહિતી માટે વિડીયો નીચે અનિલભાઈ નામ અને 70,464 વાળા નંબર ઉપર ફોન કરી મેસી 1035 મહાશક્તિ ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયો અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો. મેસી 245 ફર્ગુસન ટ્રેક્ટર વેચવાનું છે આશીષભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર છે. વન ઓનર છે. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. GJ10 તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. નંબર છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી અને આશીષભાઈનું ટ્રેક્ટર રૂબરૂ ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં આશીષભાઈને ફોન કરી લેજો. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. બેટરી સારી છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજ કિંમત 3,65,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવર અને બોડકી ગામે જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે આશીષભાઈ નામ 97,260 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયો અંદર આઈશર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ગોપાલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક ગોપાલભાઈને ફોન કરી લેજો. બાકી ટ્રેક્ટર આખું સાચવેલું છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ક્યાંય પણ સડો નથી. બોનટ, પંખા એકદમ સારા કન્ડિશનમાં છે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે. બેટરી સારી. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, લાઇટ એકદમ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. સાથે ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. કાગળિયા બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. છત્રી જોવા નહીં મળે. સીટનું કન્ડિશન એકદમ સારું છે. ટ્રેક્ટરના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત ગોપાલભાઈએ અંદાજિત 2,60,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સૂત્રાપાડા અને વાવડી ગામે જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે ગોપાલભાઈ નામ 78,618 વાળા નંબર ઉપર ફોન કરી આઈશર ટ્રેક્ટર લઈ શકો. મેસી ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બંને વેચવાના છે દેવાનંદભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો 1998ના મોડલનું આ મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. આખું જનરલ બનાવેલું છે. ન્યૂ આખો કલર જોવા મળશે. ક્યાંય પણ સડો નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી એન્જિનનું કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. કાગળિયા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના.
ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે એકદમ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. વિડીયો અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. મીડિયમ કન્ડિશનમાં ટ્રેલર છે, તે પણ આ ટ્રેક્ટરની સાથે જ આપવાનું છે. 2 વ્હીલ ટ્રેલર, ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી તમે વિડીયો અંદર ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. તળિયું ચોખ્ખું જોવા મળશે, તળિયામાં સડો નથી. બાકી સારું ટ્રેલર છે. ટ્રેક્ટર ટ્રેલરની કિંમત 2,20,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવર અને ગુંદલા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે દેવનભાઈ નામ 9856 વાળા નંબર ઉપર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો. લખમણભાઈને મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 241 ફર્ગુસન ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું ટ્રેક્ટર છે. 11મો મહિનો છે. પાર્સિંગ 2017માં થયેલું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ફૂલ જવાબદારી, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 5150 કલાક જ મિત્રો ચાલેલું છે. ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન 100%. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ ખરીદી કરી શકશો. એન્જિન આખું પેટીપેક જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર છે. કાગળિયા ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ જોવા મળશે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બેટરી સારી, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ એકદમ ચાલુ કન્ડિશનમાં બધી. સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત લખમણભાઈએ અંદાજિત ટ્રેક્ટરની 4.5 લાખ રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને નવા ચરખા ગામે જોવા મળશે. વિડીયો નીચે લખમણભાઈ નામ 985851 વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. કૈલાશભાઈને આઈશર ટ્રેક્ટર અને રોટાવેટર તાત્કાલિક અને ઓછી કિંમતમાં વેચવાના છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. સૌપ્રથમ આઈશર ટ્રેક્ટરની વાત કરું તો આઈશર 333 જે સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. હાલ ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. કૈલાશભાઈને પહેલાં ફોન કરી લેજો. બાકી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. ટાયર તમે જોઈ રહ્યા છો મીડિયમ કન્ડિશનમાં ટાયર છે ટ્રેક્ટરના. ટ્રેક્ટરની સાથે રોટાવેટર આપવાનું છે જે બલવાન કંપનીનું છે અને 5.5 ફૂટ 5.5 ફૂટનું રોટાવેટર છે. સાવ નવું જ રોટાવેટર છે. નવી કન્ડિશનમાં રોટાવેટર જોવા મળશે. બંને એકી સાથે જ આપવાના છે. કંપની કન્ડિશનમાં આખું રોટાવેટર અને ટ્રેક્ટર છે. બંનેની કિંમત 3,90,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ અને ઉના જોવા મળશે આ ટ્રેક્ટર રોટાવેટર. વધારે માહિતી માટે વિડીયો નીચે કૈલાશભાઈ નામ 73,592 વાળા નંબર ઉપર ફોન કરી બંને વસ્તુ લઈ શકો. આઈશર ટ્રેક્ટર વેચવાનું છે નરેશભાઈને. આઈશર 485 ટ્રેક્ટર છે સિલ્વર કલરમાં. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. નરેશભાઈને ફોન કરી લેજો પહેલાં. ટ્રેક્ટર અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે. પાવર સ્ટેરિંગ વાળું આ ટ્રેક્ટર છે. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. બેટરી એકદમ સારી. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા છે. કાગળિયા ડોક્યુમેન્ટ ટ્રેક્ટરના કમ્પ્લીટ જોવા મળશે. નરેશભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,20,000 રાખેલી છે જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ ભાણવર ગામે જોવા મળશે.
વધારે માહિતી માટે વિડીયો નીચે નરેશભાઈ નામ અને તેમના નંબર છે 63 540 વાળા નંબર ઉપર ફોન કરી આઈશર ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયો અંદર સોનાલિકા ટ્રેક્ટર ટ્રેલર જોઈ રહ્યા છો, બંને એકી સાથે વેચવાના છે રાજસીભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા DI 740. જે મોડલની વાત કરું તો 2006ના મોડલનું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી, વીમો પાર્સિંગ બધું કરાવેલું છે. ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો અને કન્ડિશન રૂબરૂ ચેક કર્યા બાદ ખરીદી કરી લેજો. પહેલાં ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો, રાજસીભાઈને. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. તેની સાથે ટ્રેલર વેચવાનું છે, 2 વ્હીલ ટ્રેલર. ટ્રેલર સાવ નવું છે એવું રાજસીભાઈનું કહેવાનું છે. નવું ટ્રેલર જોવા મળશે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા કલરમાં, કંપની કલરમાં ટ્રેલર છે. ક્યાંય પણ સડો નથી. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારા ટાયર છે. ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેલર છે. બંને એકી સાથે આપવાના છે. બંનેની કિંમત 3.5 લાખ અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાલિયા અને વિંજલપર ગામે જોવા મળશે. વિડીયો નીચે કિશનભાઈ નામ અને તેમના નંબર છે 760014 વાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.